नमस्कार दर्शक मित्रों, लाइव 24 न्यूज में हूँ छू निरंजन। सौ प्रथम पवित्र श्रावण मासना आप सौने महादेव हर। दर्शक मित्रों, जन्माष्टमी पावन पर्व की शुभ शुरुआत थई रही है त्यारे श्रावण वद पांचम एटले नागपंचमी अने नागपंचमी खूबज विशेष महत्व रहेलू है। त्यारे आवो अपनी वच्चे स्टूडियो में उपस्थित श्री महेश भाई शास्त्री जी ने मळीए अने नागपंचमी विशेष महत्व ने जाणीए। तो शास्त्री जी, लाइव 24 न्यूज स्टूडियो में आपनु स्वागत है। नमस्कार। तो नागपंचमी शास्त्री जी, शास्त्रों में अने पुराणों में शू महत्व रहेलू है ये अमारा दर्शक मित्रों ने जणावशो। नागपंचमी एटले के श्रावण, गुजरात नी अंदर श्रावण वद पांचम ना दिवसे नागपंचमी उत्सव उजवाय छे। हर्षोल्लास द्वारा आनंद थी अने विभोर थी आपणे त्यां नागपंचमीनी पूजाओ थाय छे। परंतु तमारो प्रश्न के शास्त्रोनी अंदर नागपंचमीनी शू महत्व छे, जी केम श्रावण वद नागपंचमी ज अने ए दिवसे केम नागोनी पूजा करवी, तो मत्स्य पुराणनी अंदर आपणे 18 पुराणों छे जेनी अंदरथी मत्स्य पुराणनी अंदर सभाखंडनी अंदर नागोनी विशेष कथाओ आपेली छे। नागपंचमीना दिवसे कच्छ काठियावाड़ गुजरातनी अंदर गोमयथी एटले के छाणथी पोताना घरना मेन दरवाजा आगळ जमणी शाखे अने डाभी शाखे आ लोको गोमय एटले के छाणथी नागनुं चित्र दोरे छे अने नागना चित्रनी अंदर दोर्या पछी घी पंचामृत कुलेरथी एनी पूजा करी अने श्रीफळ धरावे छे। नागपंचमी श्रावण वद पंचमीना दिवसे आ रीते गुजरातनी अंदर एनी विशेष पूजाओ घरे घरे थती होय छे। नाग एक कालनु स्वरूप छे, आपणा વેદોની અંદર જણાવ્યું છે કે નાગ એટલે કે કાલ, કાલ પુરુષ ભગવાનનું સ્વરૂપ છે। કાલ એટલે સમય। શાસ્ત્રોએ ખૂબ જ ગહન રીતે આપણને સમજાવ્યું છે કે આપણે સમયની પણ કદર કરતા શીખીએ, કાલની પણ કદર કરતા શીખીએ, સમયની પૂજા કરતા શીખીએ, કારણ કે સમય એ ઘણો બળવાન છે। એટલે નાગને અનુરૂપ નાગ દેવતા જે છે એને કાળ સ્વરૂપે પણ માનવામાં વિધોમાં આવ્યા છે। એટલે નાગપંચમીની પૂજાનું મહત્વ શાસ્ત્રોની અંદર ઘણા બધા 18 પુરાણની અંદર મચ પુરાણ છે, વરા પુરાણની અંદર પણ નાગોની સુંદર ઉત્પત્તિ આપેલી છે। આ રીતે નાગપંચમીનો તહેવાર આપણા ગુજરાત અને આખા દેશની અંદર ઉજવવામાં આવે છે। પરંતુ ગુજરાત સિવાય બીજા બધા પ્રાંતોની અંદર આ તહેવાર ક્યારેક સુદમાં પણ ઉજવવામાં આવે છે, અષાઢ ભાદરવા અને શ્રાવણમાં પણ ઉજવવામાં આવે છે। આ રીતે નાગપંચમીની પૂજા આખા દેશની અંદર ઠેર ઠેર કરવામાં આવે છે। ખૂબ જ સરસ માહિતી અમારા દર્શક મિત્રોને શાસ્ત્રીજી આપે આપી। કાર્યક્રમને આગળ વધારતા શાસ્ત્રીજી, પ્રશ્ન આપને પૂછવાનું મન થાય કે નાગપંચમીની પૌરાણિક કથા શું છે, એ કથા વિશે પણ અમારા દર્શક મિત્રોને જણાવશો? પહેલું તો આપણે જાણીશું કે નાગોની ઉત્પત્તિ કઈ રીતે થઈ, કારણ કે જે વિશે આપણે જવાનું છે કથાની અંદર કે નાગપંચમી, તો નાગોની ઉત્પત્તિ ક્યારે થઈ, નાગના માતા કોણ, નાગના પિતા કોણ, એ આપણું જાણવું જરૂરી છે આ માતમ। તો પુરાણોની અંદર પણ આનો વિશેષ ઉલ્લેખ આપવામાં આવ્યો છે। એ રીતે નાગ દેવતાની ઉત્પત્તિની અંદર કાશ્યપ ઋષિની બે પત્નીઓ હતી, જે દક્ષ પ્રજાપતિની કન્યાઓ થાય। એકનું નામ હતું ક્રદ્રુ અને બીજાનું નામ હતું વનિતા। તો આ બંને કાશ્યપ ઋષિની પત્નીઓ એક વખત કાશ્યપ ઋષિ મહારાજ ખૂબ પ્રસન્ન થયા એટલે બંને પત્નીઓને કીધું તમે વરદાન માગો। ત્યારે ક્રદુ નામની પત્નીએ વરદાન માગ્યું કે મને 1000 પુત્રો થાય જે સર્પો થાય, અને વનિતાએ માગ્યું કે પરમાત્મા આપ જો વરદાન આપવા ઈચ્છતા હોય તો મને ફક્ત 2 જ પુત્રો થાય અને ક્રદુના 1000 પુત્રો કરતાં પણ સર્વશ્રેષ્ઠ થાય। જી, બંને પત્નીઓને વરદાન માગ્યા ત્યારે કશ્યપ મુનિએ 1000 ઈંડા ત્યાં ક્રદુને આપ્યા અને 2 ઈંડા આપ્યા છે વનિતાને, અને ઋષિએ વાત કરી કે 500 વર્ષ સુધી આ ઈંડા પરિપક્વ થાય પછી બાળકોનો જન્મ થશે। આ વાત સમજાઈ કાશ્યપ ઋષિ પોતે તપસ્યા કરવા નીકળી ગયા।
समय जता जता एनो समय आव्यो एटले क्रदुने जे हजार ईंडा आप्या हता ते ईंडा फोड़ी अने नाग देवताओ बार प्रगट थया छे। आ एक हजार नाग देवताओनी अंदर प्रमुख नाग देवताओ नव प्रकारना छे, जेम शास्त्र अंदर आपणे कह्युं छे के नव लोक छे, नव ग्रहो छे, एम नव नागो छे। अनंत, वासुकी, शेष, पद्मनाभ, कंबल, शंखपाल, कालिय, ककोट अने तक्षक नाग, आ प्रमाणे मोटा नव नागो नी उत्पत्ति थई। त्यारे क्रदुए तो नाग देवता ने जन्म आप्यो, परंतु वनिताए विचार कर्यो कि आज मारा ईंडा केम परिपक्व थया नथी, एटले एने दुसाहस करी एक ईंडू फोड्यु छे, एटले एमांथी एक बाळकनो जन्म थयो, परंतु अधोरो ईंडानो समय हतो एटले एना पग पांकळा थया। बाळके पोतानी माताने श्राप आप्यो के ते अधूरू मने प्रसव कराव्यो छे, एटले तू तारी बहन जे क्रदु छे एनी दासी तरीके तू रहेजे। अने आ रीते ए ईंडानी अंदर थी निकळेला एनुं नाम आप्युं वरुण। वरुण भगवाने कीधुं के बीजू ईंडू माता तमे स्वतरे फोड़ता नहीं, ए स्वयं बाहर निकळशे अने तमने श्रापमांथी मुक्त करशे। जी आ रीते वरुणदेव माताने आश्वासन आपी અને સૂર્યનારાયણ ભગવાનના રથની અંદર બિરાજમાન થયા। આપણે જોઈએ છીએ કે સવારનો સૂર્ય અને વરુણ કહેવામાં આવે છે, લાલાશ પડતો હોય છે, તો આ ઈંડું જ્યારે ફૂટ્યું ત્યારે વરુણદેવ ભગવાન પણ લાલાશ પડતા હતા। આ રીતે માતાના આશીર્વાદ આપી અને વરુણદેવ સૂર્યનારાયણ ભગવાનના રથમાં બિરાજમાન થયા। બીજું ઈંડું કાળે કમે એના મતે એ ફૂટ્યું ત્યારે એની અંદરથી ગરુડ ભગવાનની ઉત્પત્તિ થઈ છે। આ રીતે નાગ અને ગરુડની ઉત્પત્તિ આપણા શાસ્ત્રની અંદર બતાવવામાં આવેલી છે। ખૂબ જ સરસ માહિતી પર દર્શક મિત્રોને શાસ્ત્રીજી આપે આપી વાતને આગળ વધારતા શાસ્ત્રીજી, નાગ પંચમીનું વિશેષ મહત્વ, નાગ દેવતાનું વિશેષ મહત્વ, ત્યારે આ નાગ દેવતાની ઉત્પત્તિ કઈ રીતે થઈ એના ઉપર જરા પ્રકાશ પાડશો। આપણે આગળ તમને જણાવ્યું કે કાશ્યપ ઋષિ અને કદુ જે વરદાન આપ્યું અને એમાંથી નાગ દેવતાની ઉત્પત્તિ થઈ છે, અને નાગ દેવતા આ સકળ વિશ્વની અંદર આપણોને એક બળ પૂરું પાડે છે। કારણ કે નાગ પૂજા એટલે આગળ આપણે જોઈ ગયા એમ નાગ એટલે કાળ અને સમય, તો સમયને ઓળખીને ચાલનારો માણસ આ જમાનાની અંદર એની પ્રગતિ સારી થાય છે। અને નાગદેવ એક વિશેષ ફળ તરીકે તમે જોજો કે જ્યારે જમીનની અંદર ધન હશે તો ઉપર કોણ હશે? નાગ એની રક્ષા કરતો। જ્યારે દ્વાપરયુગની અંદર પાંડવો વનની અંદર જવા માટે નીકળ્યા ત્યારે પોતાના શણગારો ઉતાર્યા, ઘણા રત્નમણિત મુગટો હતા, એમના અલંકારો હતા, દ્રૌપદીના પણ અલંકારો હતા, એને સાચવવા ક્યાં? પહેલાંના જમાનામાં લોકર અને તિજોરીઓ હતી નહીં, ત્યારે તમામના દાગીનાઓ અને ઘરેણાઓ ભેગા કરી એની ગાંસડી બાંધી અને અર્જુનજીએ ત્યાં બાણ મારી તક્ષક નાગનું ધ્યાન કર્યું, તક્ષક નાગને એ સાચવવા માટે આપ્યા છે। નાગોની ઉત્પત્તિ આપણે જોઈ છે કે ક્રદુ માતા અને કાશ્યપ ઋષિ એમના પિતા, આ રીતે નાગોની ઉત્પત્તિ થઈ છે। ખૂબ સરસ શાસ્ત્રીજી, શાસ્ત્રીજી આપ જે કથામાં વાત કરી તો એ ઉપર એક પ્રશ્ન પૂછવાનું મન થાય કે સર્પ અને ગરુડને વૈરભાવ શા માટે છે? તમારો પ્રશ્ન બહુ જ સુંદર છે, કારણ કે ગરુડ અને સર્પને બંનેને વેર કેમ? તો ગરુડની માતા વનિતા હતી અને ક્રદુએ પોતાની દાસી તરીકે એને અપનાવી કે તું મારી દાસી તરીકે, એ એક શરત હારી ગઈ ઉચ્ચેશ્વર ઘોડાના બંને દર્શન કર્યા ત્યારે ક્રદુએ પોતાની બેન વનિતાને કીધું કે આ ઘોડો તો સફેદ છે, ત્યારે વનિતાએ કીધું કે બેન આ ઘોડો સફેદ જ છે, પરંતુ ક્રદુએ થોડું કપટ રાખી અને એવું કીધું કે ઘોડો સફેદ છે પરંતુ એની પૂંછ કાળી છે, ત્યારે વનિતાએ કીધું કે બેન આખો ઘોડો સફેદ જ છે, એની પૂંછ પણ સફેદ છે, ત્યારે કદુએ પોતાના મનમાં પાપ રાખી અને પોતાના નાગોને યાજ્ઞા કરી કે તમે આ ઘોડાની જે પૂંછ છે તમે કાળા કલરના છો, આ પૂંછની અંદર તમે વીંટળી જાઓ એટલે વનિતાને કાળા કલરની પૂંછ લાગશે અને શરત હારી જશે, ત્યારે શરત હારે એ દાસી થાય। આ રીતે બંને બહેનોએ શરત મૂકી, સવારનો ઉદય થયો, જ્યારે ઉચ્ચેશ્વર ઘોડો નદીના જળમાંથી બહાર નીકળ્યો ત્યારે માતાના કહેવા પ્રમાણે નાગ લોકોએ એ ઘોડાના પૂંછે વીંટળી ગયા, ત્યારે ઘોડાની પૂંછ કાળા કલરની દેખાઈ, વનિતા શરત હારી ગઈ અને ક્રદુની દાસી થઈ। કાળક્રમે ગરુડજીને ખબર પડી કે માતા તો દાસી રૂપે છે, ત્યારે નાગ લોકોની પાસે ગયા કે મારા માતાને
તમે તમારા ક્રદુ તમારી માતાને સમજાવો અને એને દાસીમાંથી મુક્ત કરી. ત્યારે નાગ લોકોએ શરત રાખી કે તમે સ્વર્ગમાંથી અમૃત કુંભ લઈને અમારા માટે આવો તો અમે તમારી માતાને દાસીપણામાંથી મુક્ત કરીએ. જી, કારણ કે અમૃત પાન કરી અમે પણ અમર થઈએ. ગરુડજીએ સ્વર્ગનો સ્વીકાર કરી અમૃત લેવા માટે જ્યારે નીકળ્યા છે ત્યારે મોટા પાંખો દ્વારા આકાશ અને સૂર્ય અને ચંદ્રમાને ઢાંકતા તેઓ ઉડતા ઉડતા આકાશ માર્ગે અમૃત કુંભ ઇન્દ્રના સાનિધ્યને હતો એ ત્યાં પાંચવા માટે તૈયારી કરી છે. એટલે દેવોના ગુરુ બૃહસ્પતિને ત્યાં ખબર પડી. બૃહસ્પતિ ઇન્દ્રના ત્યાં પ્રગટ થયા છે. ઇન્દ્રને સમજાવવા લાગ્યા કે અમૃત કુંભની બરાબર સુરક્ષા કરો, નીચેથી ગરુડજી અમૃતનો કુંભ લેવા માટે આવે છે. ત્યારે 33 કરોડ દેવતાઓ અમૃત કુંભની રક્ષા કરતા હતા, પરંતુ ગરુડજીનું બળ તો ખૂબ જ વિશાળ હતું, બળવાન હતા. પોતાની પાંખોથી તમામ દેવોને મારી હટાવ્યા અને અમૃત કુંભ એમને હાથમાં લીધો. ત્યારે ઇન્દ્ર ત્યાં પ્રગટ થયા, ગરુડજીને કહેવા લાગ્યા કે હે ગરુડજી, તમારી તાકાત, તમારું બળ, તમારું સૂર્ય જોઈ અને હું ઘણો ખુશ થયો છું. આપ વરદાન માંગો અને કળશ પાછો આપો. ત્યારે ગરુડજી કહેવા લાગ્યા કે આ કળશ લેવાનો મારો હેતુ એ નથી, પણ મારી માતા નાગલોકની અંદર જે દાસીપણામાં રહેલી છે એને મુક્ત કરવા નાગલોકોએ અમૃત કુંભ લાવવાની શરત મારા ત્યાં મૂકી છે. આવું અમૃત કુંભ લઈ ગયું અને જમીન પર મૂકી દઈએ, ત્યાર પછી તમે અમૃત કુંભ પરત લઈ શકશો. અને બીજું એક મને વરદાન આપો કે નાગ લોકો મારી માતાને જે બંદીવાન બનાવી દાસી તરીકે એને રાખી છે તો મારો આહાર નાગ લોકો બને. ઇન્દ્રએ વરદાન આપ્યું અને આ રીતે નાગ અને સર્પનો વેર બંધાયો. ખૂબ જ સરસ માહિતી અમારા દર્શક મિત્રોને આપી કે ગરુડ અને સર્પને વેરભાવ શા માટે. શાસ્ત્રીજી, શાસ્ત્રોમાં યજ્ઞનું બહુ વિશેષ મહત્વ છે, ત્યારે સર્પ યજ્ઞ એટલે શું એના વિશે જરા અમારા દર્શક મિત્રોને માહિતગાર કરશો? શાસ્ત્રોમાં ઘણા બધા યજ્ઞોનો ઉલ્લેખ છે. પ્રજન્ય યજ્ઞ, વરસાદ ના આવતો હોય તો પ્રજન્ય યજ્ઞ કરવો પડે. દશરથ રાજાએ પુત્રિષ્ઠ યજ્ઞ કરાવ્યો પુત્રની પ્રાપ્તિ માટે. એમ જન્મેજય રાજાએ પોતાના પિતા પરીક્ષિત રાજાને જ્યારે તક્ષક નાગનો શ્રાપ થયો અને તક્ષકે દંશ દીધો ત્યારે એમનું મૃત્યુ થયું. એમના મૃત્યુ પછી, પરીક્ષિત રાજાના મૃત્યુ પછી જન્મેજય રાજા ગાદી પર આવ્યા ત્યારે પ્રધાને વાત કરી કે હે રાજા, તારા પિતા પરીક્ષિત રાજાને તક્ષક નાગ કહેલો હતો અને એમનું મૃત્યુ થયું હતું, માટે તું એમનું વેર લે. જી, વેર લેવા માટે ઘણા મદારીઓને બોલાવવા આવ્યા કે ભાઈ નાગોને પકડી પકડીને લાવો, પણ એટલા બધા એ સફળ એમાં થયા નહીં, કારણ કે અમુક નાગો તો આવી શક્યા નહીં. ત્યારે મહાન પંડિતોને બોલાવવામાં આવ્યા. જન્મે રાજાની સભાની અંદર પંડિતો આવ્યા છે. જન્મે રાજાએ પ્રસ્તાવ મૂક્યો કે આપણે સર્પ યજ્ઞ કરો, શું કરવાથી નાગ લોકોની જાતિ નષ્ટ થાય, કારણ કે નાગે મારા પિતાને દંશ આપ્યો હતો એટલે મારે તમામ નાગની જાતિનો નિર્વંશ કરવી છે. ત્યારે બ્રાહ્મણોએ જવાબ આપ્યો કે તમે સર્પ યજ્ઞ કરાવો અને સર્પયજ્ઞની શરૂઆત કરી. જી, આ સર્પયજ્ઞની શરૂઆત હસ્તિનાપુરની અંદર કરવામાં આવેલી અને ત્યાં આગળ સર્પયજ્ઞ ચાલુ થયો એટલે તમામ નાગો, બ્રાહ્મણો મંત્ર ભણે એ તમામ નાગો પોતાના બિલમાંથી બહાર નીકળી અને આ મંત્રની શક્તિથી ખેંચાઈ અને યજ્ઞની અંદર પડવા માંડ્યા. ત્યારે વાસુકી નાગને લાગ્યું, તક્ષક નાગને એવું લાગ્યું કે અમારી જાતિ રહેશે નહીં. એટલે તક્ષક નાગ જે પરીક્ષિત રાજાનો દંશ માર્યો હતો તે ઇન્દ્રના શરણે ગયો. ઇન્દ્રને કીધું કે હું તમારે શરણે છું, મને બચાવો, કારણ કે આ ભૂમિ ઉપર જન્મેજય રાજા સર્પ યજ્ઞ કરી રહ્યો છે અને એના મંત્રથી અમે ખેંચાઈ અને યજ્ઞમાં પડીએ છીએ, અમારી કોઈ તાકાત ચાલતી નથી, તો આપ અમને આશરો આપો, મને બચાવો, અમારી જાતિનો ઉદ્ધાર કરો. ત્યારે ઇન્દ્રએ પણ તક્ષકને શરણ આપ્યું. અહીંયા યજ્ઞની સમાપન થવાની આવી હતી ત્યારે જન્મે રાજાએ બ્રાહ્મણોને ઉદ્દેશીને વાત કરી કે શું તમામ સાપો યજ્ઞમાં બળી મર્યા, શું મારો યજ્ઞ સફળ થયો? ત્યારે બ્રાહ્મણે અંતર્દૃષ્ટિથી જોયું કે હે જન્મેજય રાજા, તારા પિતાનો દષ્ટ મારનારો તક્ષક નાગ તો ઇન્દ્રનું શરણ લઈને બેઠો છે, તો કે એને તો બોલાવવો પડે, કારણ કે એ મારો ખરો શત્રુ છે, તો એને બોલાવવાના મંત્રો અમારી પાસે છે નહીં, એના માટે આસ્તિક મુનિનું તારે શરણ લેવું પડે. આસ્તિક મુનિ એટલા વિદ્વાન છે
એ મંત્ર શક્તિથી અહીંયા ખેંચી લાવે છે. અને જન્મેજય રાજે આસ્તિક મુનિનો યજ્ઞના આચાર્ય તરીકે નિમ્યા છે અને જન્મેજય રાજાએ પોતાના હાથમાં જળ લઈ મંત્ર પણ્યું ત્યારે તક્ષક સહિત ઇન્દ્રનું સિંહાસન પણ ખેંચાવા માંડ્યું. ઇન્દ્રએ વિચાર કર્યો કે જો હું પણ જઈશ તો યજ્ઞમાં બળી મરીશ, એટલે ત્યાં મહાદેવનું શરણ કર્યું. મહાદેવ ત્યાં પ્રગટ થયા અને આસ્તિક મુનિએ જન્મેજય રાજા અને તક્ષક એટલે સર્પ જાતિની જોડે સમાધાન કરાવી અને આ તક્ષક એટલે નાગને ત્યાં મુક્ત કર્યા છે. આ રીતે જન્મેજય રાજાએ શાસ્ત્રમાં દર્શાવ્યા પ્રમાણે સર્પયજ્ઞ કરેલો, એ આપણા વેદોમાં આપેલું છે, મહાભારતની કથામાં પણ આવે છે. ખૂબ જ સરસ માહિતી શાસ્ત્રીજી આપે આપી. કાર્યક્રમને આગળ વધારતા નાગપંચમી, અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ પ્રશ્ન થાય કે નાગપંચમીના દિવસે કઈ પૂજા કરવાથી વિશેષ લાભ થાય, તો એના ઉપર જરા શાસ્ત્રીજી પ્રકાશ પાડશો. નાગપંચમીના દિવસે જ્યોતિષની દ્રષ્ટિએ આપણે જોઈશું તો જેની કુંડળીની અંદર કાલ સર્પયોગ હોય, જી કાલ એટલે સમય અને સર્પ એટલે નાગ દેવતા, જી જેની કુંડળીની અંદર બારે ખાનાની અંદર રાહુ અને કેતુ ગ્રહોની અંદર રાહુને સાપનું મસ્તક કલ્પવામાં આવ્યું છે અને કેતુને સર્પની પૂંછડી, તો રાહુ અને કેતુ એ નાગનું પ્રાધાન્ય છે. તો રાહુ અને કેતુની અંદર તમામ ગ્રહો જેની કુંડળીમાં આવી ગયા હોય એને કાળ સર્પ દોષ કહેવામાં આવે છે. તો નાગપંચમીના દિવસે નદી કિનારે જઈ માધેના શિવાલયની અંદર કાળ સર્પની વિધિ જો કરાવવામાં આવે અને માધેવના શિવ મહિમાના સ્તોત્રથી અભિષેક કરવામાં આવે તો આ કાળ સર્પ યોગનું ચોક્કસ નિવારણ થાય અને એમની પ્રગતિ થતી હોય છે. જી બીજો એક પ્રશ્ન તમે મને કીધો કે ભાઈ નાગપંચમીના દિવસે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કયા ગ્રહોની પણ પૂજા કરાય, તો જેમની કુંડળીની અંદર કાળસર્પ સિવાય શનિ અને રાહુનો શ્રાપિત યોગ બનતો હોય, રાહુ અને ગુરુનો ચંડાળી બનતો હોય, તે તમામ લોકો અથવા તો જેને નાગના સપના આવતા હોય, પાણીના સપના આવતા હોય, બેનો કપડાં ધોવા માટે બેસીને સાપના કણા નીકળતા હોય, આવી પરિસ્થિતિનું જે નિર્માણ થતું હોય તો નાગપંચમીના દિવસે તાંબાનો નાગ લઈ શિવ મંદિરમાં જઈ અને નાગ સૂતકના પાઠથી દૂધ અને ગંગાજળ અથવા જળ મેળવી એની ઉપર અભિષેક કરી આ નાગને વહેતા પાણીની અંદર જો એને બિહાવવામાં આવે તો ચોક્કસ એમને આ તકલીફમાંથી નાગપંચમીના દિવસે નિવારણ થાય છે. જી શાસ્ત્રીજી, શાસ્ત્રીજી વાતને આગળ વધારતા એક પ્રશ્ન એ પણ થાય કે નાગપંચમી એટલે કે નાગ દેવતા અને પૂર્વજ દાદા આ બંને વચ્ચે શું તફાવત છે, તો શું સામ્યતા છે, એ જરા મારા દર્શક મિત્રો જણાવશો. ખૂબ જ સરસ પ્રશ્ન કર્યો કે ઘણા વખતે લોકોની કોમેન્ટો આવતી હોય છે કે શાસ્ત્રીજી નાગ અને પૂર્વજમાં કોઈ તફાવત ખરો, જી અથવા નાગ એ જ પૂર્વજ અને પૂર્વજ એ જ નાગ, આ રીતની ઘણી બધી વાતો આપણને જાણવા મળે છે. જી પરંતુ નાગ એ એક દેવ તરીકે છે. શિવજીના ગળાની અંદર તમે જુઓ તક્ષક નાગ રહેલો છે, ભગવાન વાસુકીના શયન ઉપર વિષ્ણુ પરમાત્મા રહેલા છે, અનંતનાગ બ્રહ્માજીની પાસે રહેલો છે અને શેષનાગ આપણે જાણીએ છીએ એમ પૃથ્વી જેના મસ્તકમાં ધારણ કરેલી છે એવા શેષનાગ છે. જી આવા નવ પ્રકારના નાગ અનંત, કાલિય, કકોટ, શંખપાલ, પદ્મનાભ અને તક્ષક, આ તમામ નવ પ્રકારના નાગ નવે નવ દિશાની અંદર રહે છે. સર્વપ્રથમ તો નાગને વિશે આપણે તમે પ્રશ્ન કર્યો કે નાગ અને પૂર્વજ દાદા, જી તો નાગ એક દેવ છે અને પૂર્વજ એટલે આપણી પેઢીની અંદર આપણા પિતૃઓની અંદર ચોથી પેઢી, પાંચમી પેઢી અથવા સાતમી પેઢી, એના ઉપરની અગિયારમી પેઢી અથવા બારમી પેઢી અંદર કોઈ વડવો આપણો ગુજરી ગયો હોય, એની વાસનાઓ રહી ગઈ હોય, તો સર્વપ્રથમ શાસ્ત્ર શું કહે છે કે માણસનું મૃત્યુ થાય એટલે એને સર્પયોનિ પ્રાપ્ત થાય છે. તો આવો જો વડવો જેની વાસનાઓ રહી ગઈ છે, મરણ સમયે જેને કંઈ કહેવું હતું પણ પોતાના દીકરાને કુટુંબીજનોને પરિવારે કંઈ કહી શક્યો નથી, તો એ સર્પયોનિમાં જાય છે અને આ સર્પયોનિમાં થયેલો એને પૂર્વજ કહેવામાં આવે છે. જી આપણા પેઢીનો જે પૂર્વજ એ બાબત આખી અલગ છે અને નાગ દેવતા એ તો દેવ તરીકે આખી અલગ છે. તમે જોજો કે નાગના મંદિરો હશે, પૂર્વજના મંદિરો ઘરમાં પૂજાતા હશે, ગોખલાની અંદર પૂર્વજ પૂજાતા હશે, આ રીતે નાગ
અને પૂર્વજ બેનો તફાવત આ રીતે છે, જે મરણ પછી પેઢીની અંદર જે વડવો નાગ રૂપે થાય છે એને પૂર્વજ કહેવામાં આવે છે. શાસ્ત્રીજી, તો પૂર્વજ દાદાની એ દિવસે કોઈ વિશેષ પૂજા કરવાની થાય ખરી નાગપંચમીના દિવસે? નાગપંચમીના દિવસે ચોક્કસ પૂર્વજ દાદાની પૂજા કરવી જોઈએ, કારણ કે એ તમારા ઘરના વડીલ છે, તમારા ઘરના મોભી છે, તમારા પેઢીના એ એક આગેવાન છે. તો એના માટે પૂર્વજ દાદાનો તમે દીવો કરી શકો, એ દિવસે કુલેરનું નૈવેદ્ય ધરાવી શકો અને પૂર્વજ દાદાના નિમિત્તે તમે શ્રીફળ એમના જ્યાં સ્થાન હોય ત્યાં પણ શ્રીફળ કરી શકો. અને આ રીતે પૂર્વજ દાદાનું ધ્યાન કરવું, બે હાથ જોડી પ્રાર્થના કરવી, હે પૂર્વજ દાદા આ પેઢીની રક્ષા કરો, અમારી પ્રગતિ કરો, ધંધા રોજગારની અંદર પડતી મુશ્કેલીને દૂર કરો. આપનું અમે નાગપંચમીના દિવસે પૂજન કરીએ છીએ, કારણ કે તમને પણ નાગ યોની રૂપે તમે અમને દર્શન આપ્યા છે, તો નાગપંચમીના દિવસે તમારી પણ અમે આ રીતે પૂજા કરીએ છીએ. આ રીતે નાગપંચમીના દિવસે તમામ જો પૂર્વજ બેસાડ્યા હોય તો એમની પૂજા આ રીતે કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે અને એ પેઢીની અંદર અથવા એ ઘરની અંદર કોઈ વિટંબણા હોય, માનસિક ચિંતા ઉદ્વેગ ચાલતો હોય, અટકી પડેલા કાર્યોની સિદ્ધિ એ દિવસે થાય છે. ખૂબ જ સરસ શાસ્ત્રીજી, ખૂબ જ સરસ માહિતી શાસ્ત્રીજી અમારા દર્શક મિત્રોને આપે આપી. શાસ્ત્રીજી, આપે જે આગળ વાત કરી કે નવ નાગ દેવતા અને નવ ગ્રહ પણ છે, તો કયા રાશિના વ્યક્તિએ કયા નાગ દેવતાની પૂજા કરવાથી નાગપંચમીના દિવસે એને વિશેષ શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય એ વિશે પણ જરા પ્રકાશ પાડશો? આપનો પ્રશ્ન એક જ્યોતિષકીય પ્રશ્ન છે અને દરેક રાશિને ઉપયોગી થાય એવો ખરેખર સારો પ્રશ્ન છે કે 12 રાશિ છે, 9 ગ્રહો છે, સામે મોટા જે નાગ છે એ પણ 9 નાગ છે. જી, 9 ગ્રહો, 9 નાગ, 9 નવરાત્રી, આ 9નું જે મહત્વ છે એની અંદર તમે પ્રશ્ન સારો પૂછ્યો છે કે કઈ રાશિ અથવા કઈ વ્યક્તિએ નાગપંચમીના દિવસે, આમ તો જનરલે જે પૂજા હોય તો આપણે કરીએ છીએ, પરંતુ રાશિ પ્રમાણે પૂજા કરવાથી અથવા નામ રાશિના અક્ષર સાથે પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય એ વિશે જણાવજો. તમારો પ્રશ્ન ખૂબ જ સુંદર છે. તો દર્શક મિત્રોને આપણે માહિતી આપીશું કે નવનાગની અંદર અનંતનાગ, સર્વપ્રથમ અનંતનાગ છે તે બ્રહ્માજી પાસે રહે છે અને તમારા ઘરના મધ્ય ભાગની અંદર રહેનારો. આ માહિતી ખૂબ જ સચોટ છે, ધ્યાનથી સાંભળવા જેવી છે. તમારા ઘરના મધ્ય ભાગની અંદર એટલે ઘણી વખતે જાતકો આવતા હોય છે, આપણને ફરિયાદ કરતા હોય છે કે પંડિતજી ઘરની અંદર થોડી મુશ્કેલીઓ રહે છે, લોકોના મન ઘરની અંદર આવ્યા પછી ઉચાટનમાં રહે છે, અથવા ઘરમાં લક્ષ્મી ટકતી નથી, અથવા ઘરની અંદર શાંતિ નથી, તો ઘરના મધ્ય ભાગની અંદર અનંતનાગનો દોષ પણ હોઈ શકે. તો નાગપંચમીના દિવસે મેષ રાશિ જે વ્યક્તિ હોય જેના નામ અલ અને ઈ અક્ષર પર આવતા હોય, અથવા તો વૃશ્ચિક રાશિની વ્યક્તિ હોય ન અને ય, આવી વ્યક્તિએ અનંતનાગની પૂજા કરવી, એટલે કે નાગપંચમીના દિવસે નાગ જે હું મંત્ર આપું છું, ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, નાગપંચમીના દિવસે મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિએ આ મંત્રની 5 માળા પોતાના ઘરની અંદર કરવી, અથવા તો તેલનો દીવો અથવા ઘીનો દીવો કરી અને મહાદેવના મંદિરની અંદર શાંતિથી ધ્યાન કરી આ મંત્રની 5 માળા કરવાથી નાગપંચમીના ઘરની અંદર કોઈ તકલીફ નાગ વિશેની હોય તો એનું નિવારણ ચોક્કસ થાય છે. જી, બીજી આપણે વાત કરીએ આગળ તો વાસુકી નાગ. તો વાસુકી નાગ પીળા કલરનો 5000 ફેણવાળો છે. આપણા ધર્મશાસ્ત્રમાં વાસુકી નાગનું વર્ણન આપેલું છે. પરમાત્મા વિષ્ણુ ભગવાનની પાસે રહેનારો વાસુકી નાગ અને પીળા કલરનો છે. જેવું પરમાત્માનું પિતામળ છે એવા કલરનો આ વાસુકી નાગ છે. તો વૃષભ રાશિની વ્યક્તિ અથવા તો તુલા રાશિની, એટલે કે બ વ ઉ ર અને ત આ રાશિના અક્ષરોવાળા વ્યક્તિઓએ ઓમ રીમ વાસુકી નાગદેવાય નમઃ, ઓમ રીમ વાસુકી નાગદેવાય નમઃ આ મંત્રની
नागपंचमना दिवसे पोताना घरमा अथवा शिव मंदिरमा जईने पांच माला करवाथी जरूर इष्टफळनी प्राप्ति थाय छे, अथवा तो नागना सपना आवता होय, नाग विषेनी तकलीफो रहती होय, आगळ आपणे बतावीए एम पूर्वजनी कोई तकलीफ रहती होय तो आ मंत्र करवाथी एने आ तकलीफथी निवारण थाय, एनो रस्तो एने मळे छे। जी तीजा नागनी वात करीए तो शेष नाग, आपणा घरनो अग्निखूण तो शेषनाग अग्निखूणाना मालिक छे। अग्निखूणानी अंदर दोष रहेवाथी घरनी अंदर जे वडील होय तेना मस्तके भार आवे छे, आ वडीलने मानसिक टेन्शन घणु बधु रहे छे, कोई विना कारणे पण आ व्यक्तिने टेन्शन रहे छे। तो समझी जवू के आपणे शेषनाग जे अग्निखूणाना मालिक छे एनी थोड़ी तकलीफो रहेली छे। तो मिथुन राशि क छ ग अने कन्या राशि प ठ अण आ व्यक्तिए ओम रीम शेषाय नमः, ओम रीम शेषाय नमः आ मंत्रनी लगभग सात माला करवी जोईए, अने सात माला करे तो एमनो आ तकलीफनु निवारण अवश्य जोई शकशे। त्यारबाद चौथो नाग छे दक्षिण दिशानो मालिक छे, एने पद्मनाग कहेवामां आवे छे। जैन वाणियाना मंदिरे आपणे जईशुं तो पद्मनाग ने पूजन करता होय छे। महावीर स्वामी ज्यारे ध्यानस्थ हता त्यारे पद्मनागवी ऊपर छायडो करेलो 5000 फेणवारो छे, पद्मनाग 5000 फेणवारो छे, काळा कलरनो छे अने दक्षिण दिशानो मालिक छे। तो जेना घरनी अंदर पारंपरिक वाद विवाद रहता होय, लड़ाई झगड़ा थता होय, पिता पुत्र भाई बहन पति पत्नी वच्चे अणबनाव रहेतो होय, अथवा तो लक्ष्मीनी खेच रहती होय, इनकम आवती होय पण व्यय वधार थतो होय, आवा समय पद्मनाग भगवान एटले के कर्क राशिवाळी व्यक्ति ड अने ह ए राशिनी व्यक्ति पण जो पद्मनाग भगवाननुं ध्यान करे अने आ मंत्रनी पांच माला करे, मंत्र लखी लेशो, ओम पद्मनाग देवाय नमः, ओम पद्मनाग देवाय नमः आ मंत्रनी पांच माला शिवालयनी अंदर बेसीन महादेवनी समक्ष करवामां आवे, अथवा तो कोई नाग मंदिरे जई अने आ मंत्रनी पांच माला करवामां आवे तो जरूर आ राशिवाळा अने आ घरनी अंदर आ तकलीफोवाळाने राहत थाय छे। जी ते रीते आगळ वधीए तो आपणे नैऋत्य खूणो आवे, तो नैऋत्य खूणानी अंदर कमल नामना नागनो वास छे। तो पति पत्नी ना खूब ज उग्र झगड़ा थता होय, लड़ाई थती होय, एकबीजानुं केवुं समझमां ना आवतुं होय अने नानी नानी वातोनी अंदर घरनी अंदर पति पत्नी अंदर कचवाट रहेतो होय तो कमल नागनी पण तमे पूजा करी शको छो। अने कमल नाग एटले के जेनुं नाम सिंह राशि पर आवतुं होय, म अने ट आ राशिनी व्यक्ति कमलनाग भगवानी अवश्य पांच माला नागपंचमीना दिवसे मंत्र द्वारा करवी। ओम रीम कमलाय नमः, ओम रीम कमलाय नमः आ रीते पांच माला करवाथी आ दुखमथी चोक्कस निवारण थई जशे। त्यार पछी पश्चिम दिशानी अंदर क्रकोट नामनो नाग छे, तो आपणे क्रकोट नाग ए पश्चिम दिशानो मालिक छे। घरनी अंदर बीमारी रहती होय, पेट संबंधी तकलीफो रहती होय, घूटनना दर्दो रहता होय, दवा करावा रिपोर्टमां नॉर्मल आवता होय, छतां पण आ तकलीफ होय तो क्रकोट नागनी पूजा नागपंचमीए करवाथी विशेष फळनी प्राप्ति थाय छे। तो तुला राशि व्यक्ति रत अने वृषभ बव आ व्यक्ति पण क्रकोटनी पूजा करवानी, ओम रीम ककोटकाय नमः, ओम रीम ककोटकाय नमः आ मंत्रनी त्रण माला करवानी शिव मंदिरनी अंदर, अथवा तो नागदेवनुं सारू मंदिर होय, प्रतिष्ठित मंदिर होय ए मंदिरनी अंदर ध्यानस्थ बेसी अने नागपंचमीना दिवसे त्रण माला करवाथी जरूर तमारे कार्यनी अने तमारा शरीरनुं आरोग्यने सुधारो जोई शकशो। त्यार पछी आव्यो छे वायव्य खूणो, वायव्य खूणानी अंदर शंखपाल नामनो नाग छे, तो शंखपाल नाग वायव्य खूणानी अंदर छे। ક્યારેક આપણે આપણા ઘરની અંદર જોઈએ છીએ કે વાયવ્ય ખૂણાની અંદર લોકોનો બેડરૂમ હોય છે અથવા તો રસોડું હોય છે, એ રસોઈ બને છે અને આપણે આરોગ્ય ત્યારે આપણું આરોગ્ય સારું રહેતું નથી,
આપણને ક્રોધ પણ આવે છે, ગુસ્સો પણ આવે છે. તો સમજી જવું કે આ ઘરની અંદર વાયવ્યની અંદર સંપાલ નાગ મહારાજનો થોડો દોષ રહેલો છે. તો ધનરાશિની વ્યક્તિ અથવા મીન રાશિની વ્યક્તિ, બ ફ ધ અક્ષરવાળી વ્યક્તિ અથવા દ ચ જ ને થ મીન રાશિની વ્યક્તિએ ઓમ સંગપાલાય નમઃ, ઓમ સંગપાલાય નમઃ મંત્રની નવમાળા કરવાથી આ દિશાનો દોષ અને તમારા ઘરની અંદર આવતી તકલીફોનું નિવારણ અવશ્ય થાય છે. પરંતુ નાગપંચમી શિવ મંદિર અથવા તો નાગ દેવતાના મંદિરની અંદર જ આ માળા તમે કરી શકો છો. ત્યાર પછી ઉત્તર દિશા, આપણે જોઈએ છીએ કે કૃષ્ણ પરમાત્માએ કાલીય નાગનું મંથન કરેલું. યમુના નદીની અંદર આ કાલીય નાગ રહેતો હતો અને ખડો વિષવાળો હતો. આખું યમુના નદીનું પાણી જો કોઈ પીવે તો એનું મૃત્યુ થતું હતું. તો ભગવાને મંથન કર્યું. તો ઉત્તર દિશાનો માલિક છે કાલીય નાગ. અનંત ફેણવાળો છે, એના ફેણ ઘણા એવા છે નહીં. તો કાલીય નાગની ઉત્તર દિશાની અંદર તમારો કોઈ દોષ હોય, આગળ જેમ બોલે એમ કે તમને રોજગાર ના મળતો હોય, બાળકોનો નોકરી ધંધાની અંદર તકલીફો પડતી હોય, ઘરની અંદર લક્ષ્મીની કમી રહેતી હોય, તો કાલીય નાગની પૂજા કરવી જોઈએ. અથવા તો મકર અને કુંભ રાશિની વ્યક્તિ ખ અને જ અને ગ છ અને છ આ રાશિની વ્યક્તિ જો કાલીય નાગનો મંત્ર કરે, ઓમ રીમ કાલિયાય નમઃ, ઓમ રીમ કાલિયાય નમઃ આ મંત્રની ઓછામાં ઓછી 12 માળા કરવી જોઈએ. 12 માળા કરવાથી ઈષ્ટફળની પ્રાપ્તિ થાય છે. હવે છેલ્લો નાગ છે તક્ષક, ઈશાન ખૂણાનો માલિક છે. ઈશાન ખૂણો એ માધવનો છે, દેવોનો છે. ત્યાં આપણા ઘરની અંદર દેવઘર હોવું જોઈએ, પૂજાનું સ્થાન હોવું જોઈએ. આગળ આપણે આ વિશે પણ એપિસોડ કરીશું તો એની અંદર વિશેષ માહિતી પણ આપીશું. પરંતુ આજે ઈશાન ખૂણાનો માલિક છે તક્ષક નાગ. તો ઈશાન ખૂણાની સંબંધિત તકલીફો જેવી કે તમારા ઘરની અંદર કોઈના લગ્ન થતા ના હોય, ઉંમર લાયક દીકરા દીકરી થઈ ગયા હોય, માગા આવતા હોય પણ તકલીફ રહેતી હોય, તો ઘરનો ઈશાન ખૂણાની અંદર તમે તક્ષક નાગ. અને ખૂબ સુંદર મોકો આવ્યો છે કે નાગપંચમીના દિવસે ઓમ રીમ તક્ષકાય નમઃ, ઓમ રીમ તક્ષકાય નમઃ આ મંત્રની નવ માળા કરવાથી વિશેષ ઈષ્ટફળની પ્રાપ્તિ થશે. આ રીતે 12 રાશિ અને 9 ગ્રહો અને 9 નાગનું આપણે તમને સમજાવ્યું છે. એ રીતે નાગપંચમીના દિવસે ધ્યાનસ્થી તમે પૂજા કરશો તો વિશેષ ફળની તમને પ્રાપ્તિ થશે. આગળ પણ કહ્યું કે જેની કુંડળીની અંદર રાહુ દોષ હોય, પિતૃદોષ હોય, સંતાન સંબંધી કોઈ તકલીફ હોય, સંતાનો થયા હોય પરંતુ ખોળ ખાપણવાળા હોય, અથવા તો દવા અને દુવા બંને ચાલતું હોય છતાં કોઈ ફેર ના પડતો હોય, અથવા તો સંતાનમાં રૂકાવટ થતી હોય, કોઈ કારણ ના હોય છતાં પણ સંતાનમાં રૂકાવટ થતી હોય, એવા લોકોએ શીશાનો નાગ બનાવવો, શીશાનો નાગ. અને માધેના મંદિરે નાગપંચમીએ જઈ અને સારા વિધાનથી બ્રાહ્મણને બોલાવી અને દૂધ, ગાયના દૂધથી 12 લીટર ગાયનું દૂધ લાવી અને એનો શિવ મહેમન અથવા રુદ્રીપાઠ કરાવી આ શીશાનો નાગ જો મહાદેવને અર્પણ કરવામાં આવે તો તમામ પ્રકારની તકલીફો એને મતેની મુક્તિ મળે છે અને એના ઘરની અંદર શાંતિ થાય છે અને અટકી પડેલા સંતાનથી માંડીને ધન સંબંધી પ્રશ્નોનું નિવારણ ચોક્કસ થાય છે. ખૂબ જ સરસ માહિતી દર્શક મિત્રો આપી શાસ્ત્રીજી. મંત્ર એક શક્તિ છે અને મંત્રનો ખૂબ જ વિશેષ મહત્વ છે. ત્યારે વિષ ઉતારવા માટેનો કોઈ ખાસ મંત્ર હોય તો મારા દર્શક મિત્રોને જણાવશો. પહેલાંના વખતની અંદર ડૉક્ટરો નહોતા, ત્યારે આયુર્વેદિક હતું, પણ આયુર્વેદિક જે હતું એ પણ જ્યોતિષના સંબંધ સાથે સંકળાયેલું હતું કે કઈ વનસ્પતિ કયા નક્ષત્રમાં લાવવાથી આ રોગ ઝડપી મટે. તો પહેલાંના વખતની અંદર જ્યારે ગામડાઓની અંદર ખેતમજૂરી હતી, આટલા બધા સાધનો નહોતા, ત્યારે ખેતીવાડી કરતા મજૂરોને સર્પદંશ થતો હતો, ત્યારે આસ્તિક મુનિ નું નામ લઈ અને એને ગામનો કોઈ વ્યક્તિ જેને આસ્તિક મુનિના મંત્ર સિદ્ધ કર્યા હોય તેને ઝારો લઈ અને ઝારાથી એટલે કે મોર પીછાથી એને ઉજળી નાખી એનો
आ विष उतारतो तो ये आस्तिक मुनि। आस्तिक मुनि जे छे ए आस्तिक मुनि ने अपने आगे कथा करी कि आस्तिक मुनि नाग देवताओं ने सर्प में बढ़ता सप्रज्ञ बढ़ता एमने छोड़ाया था। एवं आस्तिक मुनि नु ध्यान करवाथी अपना त्या कोई सर्प संबंधी पीड़ा थी हो चौक्स मुक्ति थाय छे। आस्तिकाय नमः, आस्तिकाय नमः आ रीते मंत्रनु पठन करवाथी पण सर्प संबंधी कोई पीड़ा थी हो अथवा कोई झेरू जीव जंतु पण आपणे कळ्युं होय तो आ मंत्र द्वारा पण एनुं निवारण करी शकाय छे। तो खूब सरस माहिती दर्शक मित्रों आपने शास्त्रीजी पूरी पाड़ी। शास्त्रीजी आपेली माहिती अने मार्गदर्शन आप चौक्स उपयोग करशो आपना विस्तार में आवेल सुप्रसिद्ध गोगा महाराज के नागदेवता मंदिर जई अने आपना दुखों मांगती आप आ नागपंचमी दिवसे चौक्स मुक्ति मेळवी सफलता पंथे आगळ वधशो एवी आशा अने अपेक्षा साथे शास्त्रीजी आप अमारा स्टूडियो में आव्या अने अमारा दर्शक मित्रों जे खूब ज उपयोगी अने सुंदर माहिती आपी ए बदल लाइव 24 न्यूज परिवार तरफ थी आपनो खूब खूब आभार। दर्शक मित्रों फरी मळीशुं आवी जे खूबज उपयोगी सुंदर अने आपने गमती बात साथे। त्यां सुधी जोड़ायेला रहेशो लाइव 24 न्यूज साथे। नमस्कार।